विद्यार्थी मित्रों, आज आप गद्य सत्तर आचार्य चरक विषे अभ्यास करूँ। प्राचीन भारत में विविध विद्या क्षेत्रों में अनेरू प्रदान करना अनेक आचार्य थी गया। के आचार्य रचेला जेती विद्या शाखा ग्रंथना रूप में आज अपनी वच्चे उपस्थित है। आवा आचार्यों में एक आचार्य चरक है। आचार्य चरक आयुर्वेद शास्त्र महान विद्वान था। औषध विज्ञान पायो नाख्यो। बीजा विद्वानों जेम तेमना जीवन विषे पण कोई खास माहिती मळती नथी। जेम संस्कृत साहित्य में जे महाकवियों के जे विद्वानों थई गया एमना विषेनी सविशेष माहिती आपणे पूर्णपणे कही सकता नथी। एवी रीते आचार्य चरक पण एटला प्राचीन समय में थई गया होवाथी एमने पण पूरती माहिती प्राप्त थती नथी। परंतु तेमना रचेला ग्रंथ आजे पण आपणी पासे उपलब्ध छे। संस्कृत भाषा में लखायेला आ ग्रंथनुं नाम चरक संहिता छे। आयुर्वेद शास्त्रों अभ्यास करने इच्छा राखना प्रत्येक व्यक्ति आ चरक संहिता नामना ग्रंथ वाँचव पड़े। प्रस्तुत पाठ में आयुर्वेद शास्त्र सुप्रसिद्ध विद्वान परिचय मेलवा एक उपदेश ग्रहण करवा जो है कि रोग विहीन शरीर ए सौ मूल्यवान धन है। एट्ले कि प्रत्येक व्यक्ति पोते के रोगरहित रही सके जा लेविए। आ महत्व की जानकारी आ पाठना मध्यम से मेवी सकते। मणस गमेटो सुखी हो बराबर अरोगी होवो जोईए। रोग वगरनो होय तो जे सुख एना कामनुं बनी रहे छे। एटले माणसनुं स्वस्थ शरीर अनिवार्य छे ए आपणने आचार्य चरक आ पाठ द्वारा समजावा मांगी रह्या छे। आचार्य चरक आयुर्वेदिक विज्ञानना बहु मोटा प्रखर विद्वान छे। एमणे लखेला जे रोग माटेना जे उपकारक औषधो छे ए आजे पण एटला ज लागु पड़े छे। अने आयुर्वेद शास्त्रोनो ज्यारे तमे अभ्यास करता होय तो आचार्य चरकनुं नाम लीधा वगर चाले एम नथी। चरक नामना प्रसिद्ध आचार्य ख्रिस्तस्य प्रथम शताब्दीम आयुर्वेदस्य महान पंडितः। चरक नामे प्रसिद्ध आचार्य ईस्वीसननी पहली सदीमां थई गया। आयुर्वेदस्य महान पंडित आयुर्वेदना तेओ महान विद्वान हता। पंडित एटले बहु ज मोटा विद्वान हता। सह कनिष्क नृपते राजवैद्य आसीत। ते कनिष्क राजाना राजवैद्य हता। आचार्य चरक संहिता नामक सुप्रसिद्ध ग्रंथ वर्तते। आचार्यनो चरक संहिता नामनो सुप्रसिद्ध ग्रंथ छे। अनुवादनी दृष्टिए जोवा जोईए तो आ पाठनो खास नंबर खूब ज सरल छे। आयुर्वेदस्य प्राचीनमेषु विश्वविख्यातेषु च ग्रंथेषु अस्य गणना भवति। आयुर्वेदना प्राचीन अने विश्वविख्यात ग्रंथों में आनी गणना थाय छे। आचार्य चरकनु जे साहित्य छे चरक संहिता नामनु बराबर एमना नामना आधारे एमने वर्ण नामना उपरथी एमने आ ग्रंथनु नाम राखेलू छे चरक संहिता एम। अने विश्वविख्यात छे आयुर्वेदना प्राचीन अने विश्वविख्यात ग्रंथों में एमनु आ नाम लेवामां आवे छे। आपणे भाषांतर जोईए तो चरक नामना प्रसिद्ध आचार्य ईस्वीसननी पहली सदीमां थई गया। तेओ आयुर्वेदना बहु मोटा विद्वान छे। तेओ कनिष्क राजाना राजवैद्य हता। आ आचार्ये चरक संहिता नामना सुप्रसिद्ध ग्रंथनी रचना करी आयुर्वेदना सौथी प्राचीन अने विश्वविख्यात ग्रंथोमां आनी गणना थाय छे। आगळ जोईए तो अस्मिन ग्रंथे आ ग्रंथमां सूत्रस्थान निदान स्थान विमान स्थान शारीरिक स्थान इंद्रिय स्थान चिकित्सा स्थान कल्प स्थान सिद्धि स्थान एवा आठ प्रकरण छे। तमने आ प्रश्न गुजराती में पूछाता बे मार्कना प्रश्न में पूछाय छे के चरक संहिता में केटला प्रकरण छे अने कया कया। तो चरक संहिता में आठ प्रकरण छे अने आनो अनुवाद पण आपणे जे रीते संस्कृत में लखेला छे ए रीते गुजराती में थशे। सूत्रस्थान निदान स्थान विमान स्थान शारीरिक स्थान इंद्रिय स्थान चिकित्सा स्थान कल्पस्थान अने सिद्धि स्थान जेवा आठ प्रकरणों एमां समावेश थाय छे। एतेषु सर्वेषु प्रकरणेषु सम्मिलितम आ बधा ज प्रकरणों मळीने बराबर आ बधा ज प्रकरणों में मळीने विंशत्युत्तर एकशतम। एकशतम एटले एकसो अने विंशुत्तर एटले वीस एटले एकसो ने वीस अध्याय जोवा मळे छे बराबर। एटले आ आठ प्रकरण छे। आपणे जेम एक पुस्तकमां जुदा जुदा प्रकरण होय एम चरक संहिताना कुल आठ प्रकरण छे अने आ आठ प्रकरणमां कुल मळीने एकसो ने वीस जेटला अध्યાયો છે। એટલે જુદા જુદા રોગ વિશેની જુદી જુદી માહિતી આપણને ચરક સંહિતાના જુદા જુદા અધ્યાયમાંથી પ્રાપ્ત થઈ શકે છે।
120 अध्यायाः सन्ति એટલે 120 अध्याय छे। अस्य ग्रंथस्य प्रमाणम्, आ ग्रंथनो प्रमाण, प्रमाण એટલે કે કદ, બરાબર, પ્રમાણ એટલે કોઈ સબૂત નહીં, પ્રમાણ એટલે કદ। તો આ ગ્રંથનું કદ 12,000 શ્લોકાત્મકમ વર્તતે। કેટલા શ્લોકમાં છે? તો કહે છે કે 12,000 એટલે 12,000 એટલે 1,000, 12 એટલે 12 અને 1,000 એટલે 1,000, 12,000 શ્લોકોનું છે, બરાબર। 120 એના અધ્યાય છે, 8 પ્રકરણ છે અને 12,000 એના શ્લોકો છે। અહીં પ્રાયઃ એટલે મોટે ભાગે સહસ્ત્રદ્વયમ 2,000 ઔષધ યોગાના ઔષધ વિશેનું, ઔષધ યોગોનું વિસ્તૃતમ વ્યાખ્યાનમ અસ્તિ, વિસ્તૃત વ્યાખ્યાન કરેલું જોવા મળે છે। એમાં જે 2,000 શ્લોકો છે એમાં ઔષધ યોગનું વિસ્તૃતમાં વ્યાખ્યાન આપેલું છે અથવા તો વર્ણન કરેલું છે। અસ્મિન વ્યાખ્યાને આ વર્ણનમાં જ્વર એટલે કે તાવ, રક્તપિત, ઉન્માદ એટલે ગાંડા થઈ જવું, બરાબર, અને અતિસાર એટલે મરડો કે જાડા, પ્રમેહાદિનામ એટલે મીઠા પેશાબનો રોગ, એટલે કે આપણે અત્યારે જેને ડાયાબિટીસ કહીએ ને એ, ઉદર, શીરો, પેટ, શીરો એટલે મસ્તક, હૃદયાદિનામ, હૃદય વગેરે, ચ રોગાણામ વગેરે રોગોનું નિવારણ અને વિનાશકાની ઔષધાને, વિનાશ કરવા માટેના ઔષધોનો ઉલ્લેખ જોવા મળે છે। એવમ હિ મન્યતે, એવું ખરેખર માનવામાં આવે છે, યત ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તક અયમ આચાર્ય, ભારતમાં ઔષધ વિજ્ઞાનના, ખરેખર એવું માનવામાં આવે છે ભારતમાં ઔષધ શાસ્ત્રના પ્રવર્તક આ જ આચાર્યને માનવામાં આવતા હતા। ભાષાંતર જોઈએ તો અહીં 120 અધ્યાય છે, આ ગ્રંથનું કદ 12,000 શ્લોકોમાં આવેલું છે, અહીં મોટે ભાગે 2,000 શ્લોકો દ્વારા 2,000 જેટલા ઔષધ યોગનું વિસ્તૃત વર્ણન છે। આ વર્ણનમાં તાવ, રક્તપિત, ગાંડાપણાનો રોગ, અતિસાર, ડાયાબિટીસ, પેટ, મસ્તક, હૃદય વગેરેના રોગોનું નિરાકરણ છે અને વિનાશ માટેના ઔષધોનો ઉલ્લેખ જોવા મળે છે। આમ ખરેખર એવું માનવામાં આવે છે કે ભારતમાં ઔષધ વિજ્ઞાનના પ્રવર્તક આ આચાર્યને જ માનવામાં આવે છે। એટલે સૌ પ્રથમ આયુર્વેદની એમણે શરૂઆત કરી હોય તેવું અહીં આપણે માનવામાં આવે છે। નિખિલમ અપી આયુર્વેદિક શાસ્ત્ર, નિખિલ એટલે આખું, બરાબર, આખું અથવા સર્વસ્વ, આખાય આયુર્વેદિક શાસ્ત્રમાં આચાર્યસ્ય ચરકસ્ય ઉચ્છિષ્ટમ અસ્તિ, ઉચ્છિષ્ટમ એટલે એઠું કરેલું છે, બરાબર, આખું આયુર્વેદિક શાસ્ત્ર આચાર્ય ચરકે એઠું કરેલું છે, બરાબર, એઠું કરેલું છે એટલે બધા જ ખૂણાને તેઓ સ્પર્શ્યા છે। અથ ચ આયુર્વેદ શાસ્ત્રીય યત જ્ઞાન ચરિક સાયા વર્તતે, જે આયુર્વેદિક વિશેનું જ્ઞાન છે, આયુર્વેદિક શાસ્ત્રીઓનું જે જ્ઞાન છે તે ચરક સંહિતામાં જોવા મળે છે, તદેવ સર્વત્ર વર્તતે, તે બધે જ જોવા મળે છે। ચરક સંહિતાયા નય યત નાસ્તી, અને જે ચરક સંહિતામાં નથી તથા કુત્રાપી ન વર્તતે, તેઓ બીજે ક્યાંય પણ નથી, બરાબર, એટલે આચાર્ય ચરક દ્વારા રચવામાં આવેલી જે આયુર્વેદ શાસ્ત્રમાં લખેલા જે ઔષધ વિશેની માહિતી છે એમણે જે ઔષધિ બતાવી છે એ બધે જ જોવા મળે છે, જે એમાં નથી એટલે બીજે ક્યાંય નથી, એટલે એવા કોઈ નવા ઔષધની શરૂઆત નથી થઈ કે જેમણે એ ના અડ્યા હોય, એટલે તો કહેવાયું છે કે આખું આયુર્વેદ શાસ્ત્ર એમના દ્વારા એઠું કરાયેલું છે। એવી કોઈ પણ રોગની એવા કોઈ પણ દવા નથી નીકળી કે જેણે આચાર્ય ચરકે પોતાના સાહિત્યમાં ન લખી હોય। અસ્ય કેચન ઉપદેશા સર્મત્વા સંતિહિ, એમના કેટલાક ઉપદેશો યાદ રાખવા જેવા છે, તદથ્યા તેઓ આ જ પ્રમાણે મનુષ્ય કેન પ્રકારેણ, મનુષ્ય કોઈ પણ પ્રકારે કઈ રીતે રોગરહિત ભવિતું મહર્તિ, કઈ પ્રકારે રોગરહિત બની શકે છે એના વિશે તેમણે ઉપદેશ આપેલો છે। હિત આહાર, હિતકારીક આહાર, વિહાર સેવી, વિહારનું સેવન કરવું, સમીક્ષા કરી સમજી વિચારીને વર્તન કરવું, વિષયવા અસક્ત, વિષયવાસના પ્રત્યે અનાસક્ત રહેવું, દાતા સમ એટલે સમત્વની ભાવના રાખવી, સત્યપર સત્યપરાયણ રહેવું,
ક્ષમાવાના, ક્ષમાશીલ બનવું, આપત્તો સેવી મુશ્કેલીમાં આવી પડેલા લોકોની સેવા કરનાર માણસ ભવત્વ રોગી નરો, નરો એટલે માણસ ભવત્વ રોગી નિરોગી રહી શકે છે. બરાબર, આપણે ભાષાંતર જોઈએ તો આખું આયુર્વેદિક શાસ્ત્ર આચાર્ય ચરક દ્વારા એઠું કરવામાં આવેલું છે. અહીં આયુર્વેદિક શાસ્ત્રમાં જે આપેલું જ્ઞાન છે, ચરક સંહિતામાં જે મળે છે તે બધે જ મળે છે, જે ચરક સંહિતામાં નથી તે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીં તેમણે કેટલાક ઉપદેશો યાદ રાખવા જેવા છે. આ રીતે જોઈએ તો મનુષ્ય કયા પ્રકારે રોગરહિત બની રહે છે તેના વિશે પણ તેમણે ઉપદેશ આપેલો છે. હિતકારક આહાર, વિહારનું સેવન કરવું, સમજી વિચારીને કાર્યો કરવું, વિષય પ્રત્યે અનાસક્ત રહેવું, દાન કરવું, સમાક્ષીલ બનવું, સત્યપરાયણ બનવું, ક્ષમાવાન બનવું અને મુશ્કેલીમાં આવી પડેલા લોકોની સેવા કરનાર લોકો અરોગી બની રહે છે, બીમાર મુક્ત બની શકે છે. આગળ જોઈએ તો અર્થાત ય નરહ એટલે કે જે માણસ હિતસ્ય આહાર, હિતકારી આહાર, વિહારસ્ય ચ સેવનમ કરોતી, બરાબર, વિહારનું સેવન કરે છે, હિતકારી આહાર લે અને આંટા મારે છે અથવા ફરે છે, સર્વ કાર્યમ સમીક્ષ કરોતી, બધા કાર્યનો સમજી વિચારીને કાર્ય કરે, વિષયેષુ નિતરા આસક્ત, વિષય વાસના પ્રત્યે અનાસક્ત રહે, ન ભવતી, ય દાનમ કરોતી, જે દાન કરે છે, વ્યવહારે સમત્વ ક્ષમાભાવ ચ આચરતી, વ્યવહારમાં સંભાવ અને ક્ષમાવાન બને છે, આપ્તજનાનામ સેવા કરોતી, મુશ્કેલીમાં પડેલા લોકોની સેવા કરે છે, તાદૃશ નરહ તે પ્રકારના માણસો અરોગી અર્થાત સ્વસ્થ ભવતી, એ લોકો રોગ વગરના અને સ્વસ્થ બને છે. અત્ર એક પ્રશ્ન, અહીં એક પ્રશ્ન થાય છે, કેમ ઔષધ વિના સમ્યક વ્યવહારેણ અપી, શું ઔષધ વિના સારા વ્યવહારથી પણ જન રોગરહિત ભવિતું અર્હતિ, માણસ રોગરહિત બની શકે છે? બરાબર, ખાલી આપણે કોઈ રોગ, આપણો સારો વ્યવહાર, વ્યવહાર માટેનો વેદ શાસ્ત્રોથી લઈને જેટલા પણ પ્રાચીન શાસ્ત્રો છે બધામાં એના વિશે કહેવામાં આવ્યું છે. તો કહેવામાં આવ્યું છે કે શું, કે વેદ વગેરેમાં જેમ કહેવાયું એમ સારા વ્યવહારથી પણ શું આપણે રોગરહિત બની શકીએ છીએ? તસ્યેદ ઉત્તરમ, તેનો ઉત્તર છે, યદા રોગ શરીરો પ્રવિષ્ટો ભવતી, જો શરીરમાં રોગ પ્રવેશે ત્યારે, તદા ઔષધ્ય આવશ્યકતા ભવતી, ત્યારે ઔષધની જરૂર, આપણે બીમાર પડીએ તો આપણે ઔષધની જરૂર પડે ને, બીમાર પડ્યા આપણે ઔષધની જરૂર ક્યાંથી પડવાની? પરંતુ શરીરે રોગસ્ય પ્રવેશ એવા ન સ્યાત, પરંતુ શરીરમાં રોગ પ્રવેશે જ, પ્રવેશ જ, રોગનો પ્રવેશ જ ન થાય તેદમ અર્થમ, તેના માટે માનવેન, માનવીઓએ સમ્યક વ્યવહાર કરણીય, સારો વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારસ્યાપી સ્વાસ્થ્ય પ્રભાવો ભવત્યસ્યે, વ્યવહાર વડે પણ સ્વાસ્થ્ય પર પ્રભાવ પાડી શકાય છે. ચરક આચાર્યસ્ય ઉપદેશ, એવો ચરક આચાર્યનો ઉપદેશ, તમારા વ્યવહારથી પણ તમારા શરીર ઉપર અસર પડતી હોય છે, એટલે હંમેશા બધાની સાથે સારો વ્યવહાર રાખવો જોઈએ. એક તો તમે સમજી વિચારીને કામ કરો, સારું ભોજન લો છો, વિહાર કરો છો, ક્ષમાશીલ બનો છો, મુશ્કેલીમાં આવી પડેલાની સેવા કરો છો, તમારો વ્યવહાર સારો છે તો તમારામાં કોઈ રોગ પ્રવેશવાનો જ નથી, તો તમને ઔષધની જરૂર જ નથી પડતી. એટલે એ પ્રકારનો ચરક સંહિતામાં આપેલો આચાર્ય ચરકનો ઉપદેશ છે. ભાષાંતર જોઈએ તો અર્થાત જે માણસ આહાર વિહારનું સેવન કરે છે, બધા કાર્યોની સમીક્ષા કરે છે, વિષય વાસનાઓ પ્રત્યે અનાસક્ત રહે છે, દાન કરે છે, વ્યવહારમાં સંભાવ અને ક્ષમાવાન બને છે, મુશ્કેલીમાં આવી પડેલા લોકોની સેવા કરે છે, તે અરોગી અને સ્વસ્થ બને છે. અહીં એક પ્રશ્ન થાય, શું ઔષધ વિના સારા વ્યવહારથી પણ માણસ રોગરહિત બની શકે છે? તેનો ઉત્તર આપે છે, જો રોગ શરીરમાં પ્રવેશે ત્યારે ઔષધની જરૂર પડે છે, પરંતુ શરીરમાં રોગ પ્રવેશે નહીં તેના માટે માનવીએ સારો વ્યવહાર કરવો જોઈએ. વ્યવહારથી પણ સ્વાસ્થ્ય પર પ્રભાવ પડતો જોવા મળે છે, એવો આચાર્ય ચરકનો ઉદ્દેશ છે. એટલે આ રીતે તમારે ભાષાંતર કરવાનું રહેશે અને આમાંથી પૂછાતા ગુજરાતીના જે પ્રશ્નો છે એ પણ તૈયાર કરવાના રહેશે. આભાર.